સબસ્ક્રાઇબ કરો ચેનલને જેથી એક પણ વિડીયો જોવાનું ચૂકી ન જવાય. નમસ્કાર, હું છું વંદના અને આપ સૌનું સ્વાગત છે આજના આ વિડીયો લેક્ચરમાં. મિત્રો, આજે આપણે અંગ્રેજી બેઝિક એટલે કે પાયાથી શરૂઆત કરીએ. તમને લાગશે કે ABCD તો મને આવડે છે, એમાં નવું શું છે? પણ ખૂબ નાની અને સહેલી લાગતી બાબતો જ ઘણી મહત્વની હોય છે. તો આપ સૌને વિડીયો અંત સુધી જોવા વિનંતી. શરૂઆત પ્રશ્નથી કરું કે આલ્ફાબેટ્સ કેટલા હોય છે? હવે આપ કહેશો કે 26, પણ ના, આલ્ફાબેટ્સ 26 નથી. આલ્ફાબેટ્સ એટલે કે વર્ણમાળા. જેમ ગુજરાતીની અંદર ક, ખ, ગ, ઘ ભેગા મળીને એક વર્ણમાળાની રચના થાય છે, તેમ અંગ્રેજીની અંદર ABCD અક્ષરો ભેગા મળીને એક વર્ણમાળા બને છે, જેને આપણે આલ્ફાબેટ કહીએ છીએ. એટલે કે આલ્ફાબેટ ફક્ત એક જ છે. કોઈ પણ ભાષામાં વર્ણમાળા એક જ હોય છે. ABCD એ લેટર્સ એટલે કે અક્ષરો છે. આ લેટર્સ 26 છે. આ 26 લેટર્સમાંથી 5 AEIOU વોવેલ એટલે કે સ્વર અને બાકીના લેટર્સ કોન્સનન્ટ એટલે કે વ્યંજન છે. અંગ્રેજીમાં અક્ષરો શબ્દની શરૂઆતમાં આવે કે વચ્ચે આવતા હોય, ઘણીવાર એમનો ઉચ્ચાર અલગ અલગ થતો હોય છે. હવે એક એક કરીને દરેક અક્ષરના સાઉન્ડ એટલે કે ઉચ્ચાર વિશે જોઈએ. દરેક સાઉન્ડના મેં અહીં 2 શબ્દ લીધા છે. જ્યારે કોઈ પણ શબ્દમાં એ આવે અને એ શબ્દની શરૂઆતમાં હોય કે વચ્ચે હોય, એમાં એના કયા કયા સાઉન્ડ હોય છે એ અહીં આપણે જોઈશું. એ, અલર્ટ, અગ્રી. આ, આર્ટ, આફ્ટર. એ, નેમ, એપ. એર, રેર, કેર. O, ocean, tall. B, ball, bill. C, cell, ice. Cat, Mac. D, deer, doll. Dil, Dehradun. E, English, 11. He, be. A, entry, extra. F, for, fill, afar. G, give, go. J, magic, gym. H, hotel, oh. I, hide, ice. Eat, sin. High, retrieve. Third, shirt. J, join, just. K, kite, make. L, love, bulb. M, mother, aim. N, November, aunt. O, only, more. O, stop, on. Occur, sun. P, pen, April. Q, queen, equal. R, rage, rate, merge. S, sit, simple. S, sugar and sure, suit, nation. અર્ધું સ્કૂલ, સ્માઇલ. ઘણીવાર કેટલાક જણ અડધા સની જગ્યાએ ઈનો ઉચ્ચાર કરતા હોય છે, જેમ કે સ્કૂલ, ઇસ્માઇલ વગેરે. પરંતુ અહીં અડધા સનો જ ઉચ્ચાર કરવાનો છે. સ્કૂલ, સ્માઇલ એ રીતે. ટી, ટોય, ઇટ. ત્રિશુલ, મંત્ર. યુનિવર્સિટી, સેલ્યુટ. પુલ, પુશ. અર્જન્ટ, રન. વેરીફાઈ, વેન્ચર. વિન્ડો, વોટ. એક્સ-રે, Xbox.
xerox, xylophone. ચ tax, maximum. y yell, year. e bicycle, mystic. e baby, every. z zoo, zip. આવા જ બીજા ઉપયોગી અને માહિતીસભર વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.